सहजानंद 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 तेरा मेरा जियरा एक प्यारे तेरा मेरा जियरा एक प्यारे सहजानंद तेरा मेरा जियरा तुम जो रहत मेरे जिय में जैसे तुम जो रहत मेरे जिय में जैसे कांच में कंचन रेक प्यारे सहजानंद तेरा मेरा जियरा तुम तो प्यारे मेरे जिय के जीवन तुम तो प्यारे मेरे जिय के जीवन सब विधि सुखदायक प्यारे सहजानंद तुम मेरे स्वामी में चेरी चरण की तुम मेरे स्वामी में चेरी चरण की एही अचल मेरी टेक प्यारे तेरा मेरा जियरा एक प्रेमानंद कहे हरि चरण से दूर प्रेमानंद कहे हरि चरण से दूर ना रहूंगी मैं नेक प्यारे तेरा मेरा जियरा एक तेरा मेरा जियरा एक तेरा मेरा जियरा एक तेरा मेरा जियरा एक ओ तेरा मेरा जियरा एक
सहजानंद तेरा मेरा जियरा एक। सहजानंद स्वामी महाराज ने भगवान स्वामीनारायण की कल्याणकारी वाणी सांभनार सौ हरिभक्तों ने मारा जय स्वामीनारायण। अध्यात्म जगतना बदाज सिद्धांतों साक्षात्कार थी जाए जयरे पोता केन्द्र बिंदु स्वामीनारायण भगवान बनी जाए तेरेज अभिव्यक्ति आए। प्रेमानंद स्वामीनु आ पद विशिष्टाद्वैत मतनु दर्शन करावे छे। ज्यारे इंद्रियो अंतःकरण अने जीवना वेग एक थई जाए अने ए वेग में स्वामीनारायण भगवाननी मूर्तिनु लक्ष्य थई जाए त्यारे स्वामीनारायण भगवानना स्वरूप में अद्वैत भावनी दृढ़ता थाय छे। ए अद्वैत भाव एटलो प्रगाढ़ बनी जाय छे के काच में सोनानु जड़तर करेलू होय पछी काच तूटे तो पण सोनू एनाथी छूटू पड़तू नथी। तुम जो रहत मेरे जीय में जैसे काच में कंचन रेक सहजानंद तेरा मेरा जियरा एक। एम भक्त ने जारे भगवानना स्वरूपनु प्रेमानुसंधान थी जाए पछी एनी वृत्ति अने एना आत्मा माथी स्वामीनारायण भगवान जुदा थी सकता नथी। आजनी अपनी कथाना विषय मानो एक विषय छे कंठीनो। आजे आपणे कंठी अंगे समझवानो प्रयास करिए। ज्यारे कोई पण मुमुक्षु स्वामीनारायण भगवाननो आश्रित थवा माटे तैयार थाय छे त्यारे एने मंत्र दीक्षा आपीने कंठी धारण करावामां आवे छे। श्रीजी महाराजे शिक्षापत्री श्लोक 41 मां आज्ञा करी छे के धर्मवंशी आचार्य थकी दीक्षाने धारण करीने अमारा सत्संगीओए गळामां तुलसीनी बेवड़ी माळा नित्य धारण करवी। आ बेवड़ी माळा एटले संप्रदायनी कंठी। सत्संगमां कंठीनु बहु ज महत्व छे। कंठी जेना तेनाथी पहेरी लेवाती नथी एना माटे दीक्षा मंत्र जरूरी छे। एना संदर्भमां श्री हरिए शिक्षापत्री श्लोक 41 मां उल्लेख कर्यो छे कृष्ण दीक्षाम गुरोहो। अहीं गुरोहो शब्दनो प्रयोग थयो छे। आत्मा परमात्मा संबंधी ज्ञानोपदेशने आपनारा गुरु कहेवाय छे। आवा गुरु शिष्यने परमेश्वरनी प्राप्ति करावे छे अने काळ कर्म अने मायाना भयथी मुक्त करावे छे जे शिक्षा गुरु कहेवाय छे। गुरु बे भागमां वहेंचायेला होय छे एक शिक्षा गुरु अने बीजा दीक्षा गुरु। दीक्षा गुरु शिक्षा गुरु बनी सके छे परंतु शिक्षा गुरु दीक्षा गुरु बनी सकता नथी। शिक्षा गुरु गमे ते थई सके छे। भगवत जी ना मते दत्तात्रेय भगवाने 24 गुरु कर्या हता ए बधा शिक्षा गुरु कहेवाय छे। दीक्षा गुरु एने कही शकाय के जेने संप्रदायना मूळ पुरुषे दीक्षा आपवानो अधिकार आप्यो होय अने एवी अधिकृत व्यक्ति ज मुमुक्षु जीवोने दीक्षा आपी सके छे। संप्रदायमां हजारों संतो गुरुजनो होय पण
તે દીક્ષા ન આપી શકે, માત્ર શિક્ષા જ આપી શકે છે। લગ્ન ગ્રંથિથી જોડાયેલા પતિ પત્ની થકી જે બાળકનો જન્મ થાય તેવા બાળકને જ વંશજ કહી શકાય, પરંતુ લગ્ન ગ્રંથિથી જોડાયા વગર પતિ પત્નીના અધિકાર મેળવ્યા સિવાયના સ્ત્રી પુરુષ થકી જે બાળકનો જન્મ થાય તેને શાસ્ત્રો વર્ણશંકર કહે છે। માટે અધિકૃત મા બાપ અને અનધિકૃત મા બાપ થકી બાળકનો જન્મ થાય છે તેમાં આટલો બધો ફેર છે। અધિકૃત સંતાન તેના મા બાપનો વારસ બની શકે છે, પરંતુ અનધિકૃત સંતાન કોઈનો પણ વારસ બની શકતો નથી। તેમ ગુરુ ઘણાને કહી શકાય, પરંતુ દીક્ષા તો સ્વામિનારાયણ ભગવાને પ્રતિપાદન કરેલ વડતાલ અમદાવાદ દેશની ગાદી ઉપર બિરાજમાન આચાર્યશ્રી થકી જ ગ્રહણ થઈ શકે છે। જેને દીક્ષા મંત્ર આપવાનો અધિકાર નથી એવા ગુરુ થકી દીક્ષા મંત્ર લઈએ તો એ વર્ણશંકર આશ્રિત કહેવાય। હવે જે ગુરુજનોને સંપ્રદાયના મૂળ પુરુષ અર્થાત સ્વામિનારાયણ ભગવાન થકી બીજાને દીક્ષા મંત્ર આપવાનો અધિકાર ન મળ્યો હોય તેવા ગુરુજનોએ કોઈ મુમુક્ષુને દીક્ષા મંત્ર આપવો ન જોઈએ। જેમ કોઈ વ્યક્તિ ગાડીનું લાયસન્સ ધરાવતી હોય તે વ્યક્તિ છૂટથી ગમે ત્યાં ગાડી ચલાવી શકે છે, પરંતુ બીજા કોઈ વ્યક્તિને એ ગાડીનું લાયસન્સ આપી શકે નહીં, એ ગુનાને પાત્ર બને છે। શતાનંદ સ્વામી શિક્ષાપત્રીની અર્થદીપિકા ટીકામાં લખે છે કે ગુરોહ ગુરુ પદસ્થ ધર્મવંશ બ્રાહ્મણાત સકાશાત કૃષ્ણસ્ય દીક્ષાતાં પ્રાપ્તયે। ગુરોહ ગુરુપદસ્થ ધર્મવંશ બ્રાહ્મણાત સકાશાત કૃષ્ણસ્ય દીક્ષાતાં પ્રાપ્તયે। ભગવાન સ્વામિનારાયણે સંપ્રદાયના આશ્રિતો માટે ગુરુપદ ધર્મવંશમાં સ્થાપન કરેલ છે। આ ધર્મવંશી આચાર્ય થકી મંત્ર દીક્ષા લેવાથી મુમુક્ષુ સ્વામિનારાયણ ભગવાનનો આશ્રિત ગણાય છે। શ્રીજી મહારાજે માન્ય કરેલ અને પ્રતિષ્ઠિત કરેલ અમદાવાદ વડતાલ ગાદી ઉપર બિરાજમાન આચાર્ય મહારાજશ્રી સિવાય સંપ્રદાયમાં સમર્થ વિદ્વાન ઐશ્વર્યવાન સંત હોય તો તે પણ મંત્રદીક્ષા આપી શકે નહીં, અને જો આપે તો એ સ્વામિનારાયણ ભગવાનને માન્ય નથી। તો આ થઈ કંઠી ધારણ કરવા પહેલાંની પાત્રતા। હવે કંઠીની વાત જ્યારે આવે છે ત્યારે શ્રીજી મહારાજ તુલસીની બેવડી અર્થાત બે શેરની કંઠી ધારણ કરવાની આજ્ઞા કરે છે। અહીં એક શેરની નહીં પરંતુ બે શેરની વાત છે। જ્યારે કોઈ પણ વ્યક્તિ મંત્ર દીક્ષા ગ્રહણ કરીને ગળામાં કંઠી ધારણ કરે છે ત્યારે તેનું મન કર્મ વચને સ્વામિનારાયણ ભગવાન સાથે જોડાણ થાય છે। કંઠી એ ભગવાન અને ભક્ત વચ્ચેના
निष्काम प्रेमनू प्रतीक छे। भगवान स्वामीनारायण रूपी धणी साथे अपना जीव रूपी कन्यानो ब्रह्म संबंध इतले कंठी। हथे वाड़ो हरि संगाथे मैं कीधो रे, हथे वाड़ो हरि संगाथे मैं कीधो रे, भूमानंद कहे जन्म सुफल करी लीधो रे। गड़ामा कंठी धारण करवी ए स्वामीनारायण भगवानना चरणमा अपनो आत्मा समर्पण करिए छे एवी सतत जागृति रखावनार माध्यम छे। स्कंद पुराण मा पण उल्लेख छे के धारणिया कंठ देशे, धारणिया कंठ देशे, तुलसी काष्ठ मालिका, वैष्णवेन विशेषेण भगवत प्रीति वर्धना, भगवत प्रीति वर्धना। तुलसीनी कंठी गळामां धारण करीए छीए ए सूक्ष्म रीते प्रेरणा आपे छे के भगवान स्वामीनारायणना स्वरूपमां मारी प्रीति वधारे ने वधारे वृद्धि पामे एवा उपाय मारे जिंदगी सुधी करवाना छे। आम भगवानना स्वरूपमां स्नेहनी दृढ़ता करवा माटे कंठी खूबज सहायरूप साधन छे, पण एनी जागृति आवश्यक छे। गळामां कंठी पहेरी लीधी एटले वात पती जती नथी। अही एक वातनी स्पष्टता करवी घणी जरूर छे के शिक्षापत्रीमां श्रीजी महाराजे आज्ञा करी छे के ज्यारे भूत प्रेतादिकनो उपद्रव थाय त्यारे नारायण कवच अने हनुमानजीना मंत्रनो जाप करवो। हवे आ आज्ञा ज्यारे ए भूत प्रेतादिकनो उपद्रव थाय ते संजोगोमा आचरण करवानी आज्ञा छे। एना बदले कंठीमा मादड़िया राखवानी प्रथा शुरू थई गई जे श्रीजी महाराजना सिद्धांतने मान्य नथी। कंठीमा बीजी कोई वस्तुनी आवश्यकता ज नथी। जो अगाउ समझाव्यू ते मुजबनी मनस्थिति धारण करीने जो कंठी पहेरवामां आवी होय तो एने आ बधी वस्तुनी जरूर ज पड़ती नथी। कंठीनो सीधो सादो टूको अर्थ थाय छे आपणा जीवनो जगदीश्वर एवा स्वामीनारायण भगवान साथे सीधो संबंध। कंठी ए संप्रदाय लक्षी नथी। कंठी ए भगवाननी शरणागतिनु प्रतीक छे, भगवान प्रत्येना प्रेमनो सूचक छे। कंठीमा संप्रदायना अध्यात्मनी वातनु सूक्ष्म निरूपण चोक्कसपणे समायेलू छे। श्रीजी महाराजनी आज्ञा अनुसार गळामां कंठी नित्य धारण करवी जोईए। जो कंठी तूटी जाए तो एना मणका परोवीने फरीथी एज कंठी धारण करी लेवी, अने जो कंठी परोवी शकाय एवी हालत न रही होय तो भगवान स्वामीनारायणनी प्रमाणभूत मूर्तिनो स्पर्श करावीने ए मूर्ति समक्ष प्रार्थना करीने नवी कंठी धारण करी लेवी। पहला मंत्र दीक्षा लीधी होय तो पछी फरीथी मंत्र दीक्षा लेवानी जरूर नथी। जे कोई
संस्कृत उच्चारण करी सकता होय तेमणे कंठी धारण श्लोक बोलवो, नहीं तो भावपूर्वक प्रार्थना करीने कंठी पहेरी लेवी। कंठी धारण श्लोक आ मुजब छे। तुलसी काष्ठ संभूते, तुलसी काष्ठ संभूते, माले विष्णु जनप्रिय बिभर्मी त्वामहं कंठे, कुरु माम कृष्णवल्लभम्, कुरु माम कृष्णवल्लभम्। तुलसी काष्ठ संभूते, माले विष्णु जनप्रिय। तुलसी काष्ठ संभूते, माले विष्णु जनप्रिय। बिभर्मी त्वामहं कंठे, कुरु माम कृष्णवल्लभम्। अर्थात तुलसीना काष्ठमाथी बनावेली वैष्णवोने प्रिय हे माड़ा, तने हूँ मारा कंठ में धारण करूँ छू, तू मने भगवान ने प्रिय बनावनारी था। आ श्लोकनु अनुसंधान भगवानना चरण तरफ अने एमना स्वरूप में जोड़ावा तरफ नुज छे। जेम लोक व्यवहार में स्त्री सौभाग्यवती बने छे, त्यार बाद गड़ा में बे शेरनु मंगलसूत्र ये पहरे छे। माणसना जीवन में गम्मे तेवी विकट परिस्थिति सर्जाय तो एना बधा सोनाना दागीना पण ये वेची दे, परंतु मंगलसूत्र ये क्यारेय नहीं वेचे। कारण ए मंगलसूत्र पति पत्नीना अमर प्रेमनु एमना जोड़ाणनु प्रतीक छे। एवी रीते कंठीनी बे सेरो आत्मा परमात्मा रूपी चेतन तत्व अने परम चैतन्य तत्वना मिलननु प्रतीक छे। माटे आ कंठीनो क्यारेय त्याग न करवो। ज्यारे कंठी तूटी जाए, मांदगीमां कोई ऑपरेशन करावू पड़े, एवा आपत्कालमां ज कंठी गळामांथी काढवी। बाकी अशुद्धिना विचार कोई भयथी के कोई स्वार्थ माटे कंठीनो त्याग क्यारे न करवो। माटे श्रीहरिये नित्य धारिये एवो स्पष्ट आदेश शिक्षापत्री में आप्यो छे। अने लोक व्यवहार में जोईए तो माणस मृत्यु पामे त्यारे सोनाना दागीना जे पहेरू होय ए बधु लोको उतारी लेशे, परंतु कंठी तमारी साथे ज रहे छे। आम लोक व्यवहारना संबंधों अहींना अहीं ज रही जाय छे। अने तमे जे भगवान स्वामीनारायणना स्वरूप साथे सूक्ष्म अनुसंधान कर्यो होय ते कंठी स्वरूपे तमारी साथे ज रहे छे। माटे कंठी गळामां सदाने माटे राखवी जोईए। जेम माळाना मणकानी संख्यामां 108 मणकानुं विधान छे, तेवी रीते कंठीनी साइजनू कोई विधान नथी। एनी लंबाई केटली होवी जोईए ए अंगेनी पण कोई स्पष्टता नथी। परंतु शतानंद स्वामी शिक्षापत्री भाष्यमां ए अंगेनी स्पष्टता करता लखे छे के कंठीनो माप खभाथी शुरू थाय अने छातीनो भाग पूरो थाय एटला सुधीनी लंबाईनो होवो जोईए। भगवान
ભક્તના વક્ષસ્થળને વિશે નિવાસ કરે છે. વક્ષસ્થળ એટલે છાતી. જ્યાં છાતીનો ભાગ પૂરો થાય છે ત્યાં ભગવાનના ચરણારવિંદ રહેલા છે. માટે ભગવાનના ચરણારવિંદનો સ્પર્શ થાય તેટલી લાંબી તુલસીની કંઠી રાખવી એવું વિધાન છે. તુલસી એ ભગવાનની અનન્ય ભક્તિનું પ્રતીક છે અને ભગવાનને તે અતિ પ્રિય છે અને તે ભગવાનના ચરણમાં અખંડ નિવાસ કરીને રહે છે. તુલસીનું ભગવાનના ચરણમાં અખંડ સ્થાન છે. આ એક સૈદ્ધાંતિક ઉદાહરણ છે, પરંતુ એનું પ્રતિપાદન એ છે કે આપણા આત્માનું ભગવાન સ્વામિનારાયણના ચરણમાં સતત અનુસંધાન રહે અને એમની દાસત્વ ભક્તિનું આપણને સદા અનુસંધાન રહે એવી ઉચ્ચ ભાવના એની પાછળ છુપાયેલી છે. પ્રેમાનંદ સ્વામી કહે છે તેમ, તુમ મેરે સ્વામી મે ચેરી ચરણ કી, તુમ મેરે સ્વામી મે ચેરી ચરણ કી, એહી અચલ મેરી ટેક, તેરા મેરા જિયરા એક. કંઠીની બે શેરો બંને બાજુ એક મોટા મણકાના સંબંધથી એક થઈ જાય છે. આમ ભગવાનના સ્વરૂપમાં અતિશય સ્નેહથી જીવાત્માનું ભગવાન સાથે સાધર્મ્યપણું અને એકાત્મપણું દ્રઢ થતું જાય. પરંતુ ભગવાન સ્વામિનારાયણ મારા સ્વામી છે અને હું એમનો બ્રહ્મરૂપ એવો દાસ છું. આ સ્વામી સેવક ભાવનું સતત અનુસંધાન રાખીને સ્વામિનારાયણ ભગવાનને સદા સાકાર સુંદર સ્વરૂપે આત્મામાં ધારીને તેમની નિષ્કામ સેવા ભક્તિ ઉપાસના કરવી એ વિશિષ્ટાદ્વૈત મતનું રહસ્ય છે. આમ કંઠી એક સામાન્ય વસ્તુ લાગે છે, પરંતુ એના અધ્યાત્મના મૂળ ખૂબ જ ઊંડા છે. કંઠી આપણને સદા જાગૃત ભાવમાં રાખીને આપણા આત્માનું પરમાત્મા એવા સ્વામિનારાયણ ભગવાનના ચરણકમળનું અનુસંધાન કરાવે છે. તેમજ દારૂ માંસ ચોરી વ્યભિચાર વટલવું નહીં અને વટલાવવું નહીં, આ પાંચ વર્તમાનમાંથી ચલિત ન થવાય એનું અનુસંધાન પણ કંઠી જ રખાવે છે. માટે ધાર્મિક અને આધ્યાત્મિક ક્ષેત્રમાં પ્રગતિશીલ રહેવું હોય, જેને આ બે ક્ષેત્રમાં પ્રગતિશીલ રહેવું હોય અને સ્વધર્મમાંથી ચલિત ન થવું હોય અને શ્રીહરિ પ્રત્યેની નિષ્કામ ભક્તિની દ્રઢતા કરવી હોય, તો શ્રીહરિએ બતાવેલી કંઠી અત્રે સમજાવ્યા મુજબની જાગૃતિ સભર જ્ઞાન દશાથી સદા ધારણ કરવી જોઈએ. આ થઈ કંઠીની વાત. હવે પ્રદક્ષિણના વિજ્ઞાનને સમજીએ. સંપ્રદાયમાં પ્રદક્ષિણા ખૂબ જ મહત્વની છે. સ્વામિનારાયણ ભગવાનને પ્રસન્ન કરવાના જે સાધનો છે, ક્રિયાઓ છે, તેમાં પ્રદક્ષિણાનો પણ સમાવેશ થાય છે. શ્રીજી મહારાજે દરેક આચરણ પહેલા અમલમાં મૂક્યા પછી જ પોતાના આશ્રિતો એ મુજબ વર્તે એ પ્રમાણે આજ્ઞા કરેલી છે. શ્રીજી મહારાજ પોતે પણ વડતાલ મંદિરની પ્રદક્ષિણા કરતા, જેનું વર્ણન નિષ્કુળાનંદ સ્વામીએ ભક્ત ચિંતામણી પ્રકરણ 99માં કર્યું છે. વડી લક્ષ્મી નારાયણ જે હ વાસુદેવ ને
શ્રી કૃષ્ણ તે હ તેની મૂર્તિને નિત્ય નિત્ય દિયે પ્રદક્ષિણા કરી પ્રીત્ય દિયે પ્રક્રમા તે દોય શત દિયે પ્રક્રમા તે દોય શત પછી કરે પાંચ દંડવત પછી કરે પાંચ દંડવત સ્વયં શ્રીજી મહારાજ વડતાલ મંદિરને રોજે 200 પ્રદક્ષિણા કરતા દિયે પ્રક્રમમાં તે દોય શત એમાં પાછી અગત્યતા દિયે પ્રદક્ષિણા કરી પ્રીત્ય એ પ્રદક્ષિણાની સંખ્યા તો 200ની ખરી જ પરંતુ એમાં પ્રીત એ અગત્યની બાબત છે માટે શ્રીજી મહારાજ પરોક્ષ રીતે શીખવાડે છે કે તમે જ્યારે મને પ્રદક્ષિણા કરો ત્યારે તેમાં પ્રીતિ રાખીને કરજો તો પ્રદક્ષિણા એ ભગવાનને પ્રસન્ન કરવાનું એક સાધન છે ભગવાનના દર્શન કરવા માટે જ્યારે કોઈ ભક્ત મંદિરમાં જાય છે ત્યારે મંદિરમાં ભગવાનના દર્શન કર્યા પછી મંદિરના ગર્ભાગારની તે પ્રદક્ષિણા કરે છે આ પ્રદક્ષિણાની પ્રક્રિયામાં એક ગોળ વર્તુળ રચાય છે વર્તુળની વ્યાખ્યા જોઈએ તો મધ્યબિંદુ વગર વર્તુળ દોરી શકાતું નથી તેમ અનંત કોટી બ્રહ્માંડો સર્જાય છે તેનું પાલન થાય છે તેનો નાશ થાય છે તથા બીજા અનંત ઐશ્વર્યો અને આશ્ચર્ય થાય છે તેના કેન્દ્રસ્થાનમાં કોણ તેમજ આપણા જીવનનું કેન્દ્રબિંદુ કોણ આ સવાલનો એકમાત્ર જવાબ છે પરમ કૃપાળુ પરમાત્મા સ્વામિનારાયણ ભગવાન આ રહસ્યમય સૃષ્ટિના તેઓ અદ્રશ્ય કરતા હર્તા છે પાંચ તત્વોની મદદથી તેઓ જ આપણને પોષે છે અને આપણા જીવનને ચેતનવંતુ વહેતું રાખે છે માટે આપણા જીવનના મધ્યબિંદુ સમાન ભગવાન સ્વામિનારાયણના આપણા ઉપર જેટલા ઉપકાર છે તેટલા ઉપકાર બીજા કોઈના નથી આ વિચારને કેન્દ્રબિંદુમાં રાખીને સ્વામિનારાયણ ભગવાનની મૂર્તિને જમણી બાજુ રાખીને ઋણ સ્વીકારની ભાવના રાખીને ગોળ ફરવું તેનું નામ પ્રદક્ષિણા વર્તુળનો પરિઘ ગમે તેટલો મોટો હોય કે નાનો હોય પણ તે પરિઘ પરનું દરેક બિંદુ તેના કેન્દ્રબિંદુથી સરખા અંતરે જ હોય છે આ ભૂમિતિનો સિદ્ધાંત છે તે મુજબ આપણા જીવનનો વ્યાપ ગમે તેટલો હોય પણ આપણી દરેક પ્રવૃત્તિ અને ગતિવિધિમાં ભગવાન સ્વામિનારાયણ આપણી સાથે ને સાથે જ છે આવી સભાનતા હૂંફ અને હિંમત પ્રદક્ષિણા દ્વારા આપણને મળતી રહે છે વાત પ્રદક્ષિણાની છે તો વળી પ્રદક્ષિણા કરતી વખતે દરેક પગલે સ્વામિનારાયણ મંત્રનો ઉચ્ચાર થાય અને તેની સાથે સ્વામિનારાયણ ભગવાનના લીલાચરિત્રો અને મૂર્તિનું અનુસંધાન રાખીને પ્રદક્ષિણા કરવી એ ખૂબ જ જરૂરી વાત છે એવી રીતના પ્રદક્ષિણા કરવામાં આવે તો મનમાં એનો સારો પ્રભાવ પડે જેમ સંસાર વ્યવહારમાં આપણે ગમે ત્યાં દૂર દૂર આપણે ધંધાર્થે કે
ફરવા માટે જઈએ છીએ, પરંતુ આપણું લક્ષ્ય તો પાછું ઘર તરફ જ આવી જાય છે. તેમ આપણા જીવનની પ્રત્યેક ક્રિયાઓમાં આપણું અનુસંધાન શ્રીજી મહારાજની મૂર્તિ તરફ રહેવું જોઈએ. અને આ આદર્શને આત્મસાત કરવાની શ્રેષ્ઠ પ્રક્રિયા એટલે પ્રદક્ષિણા. પ્રદક્ષિણા કરવાથી આપણું મન ભગવાનના સ્વરૂપમાં વીંટળાઈ વળે છે, એના આકારની અંદર સ્થિર થાય છે. મનોવૈજ્ઞાનિક રીતે વિચાર કરીએ તો જ્યારે આપણે મંદિરમાં જઈએ છીએ ત્યારે સંસાર વ્યવહારના નાના મોટા વિચારોથી અને આઘાત પ્રત્યાઘાતથી આપણે ઘેરાયેલા હોઈએ છીએ, પરંતુ મંદિરમાં સ્વામિનારાયણ ભગવાનના દર્શન કરવાથી તે વિચારો ધીરે ધીરે દૂર થવા લાગે છે. અને જ્યારે આપણે પ્રદક્ષિણા ફરીએ છીએ ત્યારે આપણું શરીર અને મન લયબદ્ધ બને છે. એમાં અગાઉ જણાવી તેવી જાગૃતિ લાવીએ એટલે બુદ્ધિમાં જ્ઞાનનો અંશ આવે છે અને એનાથી મન પ્રફુલ્લિત બને છે અને વૃત્તિઓ ભગવાનમાં જોડાય છે. પ્રદક્ષિણા જ્યારે કરીએ ત્યારે પણ એની સંખ્યામાં મન પરોવાઈ જાય છે અને મારે આટલી પ્રદક્ષિણા પૂરી કરવાની છે, એની ઉતાવળમાં ને ઉતાવળમાં પ્રદક્ષિણા થતી હોય છે. અહીંયા કેન્દ્રબિંદુ બદલાઈ જાય છે. ઘણા એકબીજા સાથે વાતો કરતા કરતા પણ પ્રદક્ષિણા કરે છે. આ બધી ખોટી ક્રિયાઓ છે. પ્રદક્ષિણા પાછળનો હેતુ મન અને શરીરને સ્વામિનારાયણ ભગવાનની ભક્તિમાં લીન કરીને તેને સ્થિર કરવાનો છે. એ મન અને શરીરની સ્થિરતા થાય અને પછીથી શુભ ભાવનાથી કરેલી પ્રદક્ષિણા સ્વામિનારાયણ ભગવાનની પ્રસન્નતાને પમાડનારી બને છે. અને જ્યારે સ્વામિનારાયણ ભગવાનની આપણા ઉપર પ્રસન્નતા થાય ત્યારે આત્મામાં સુખ થાય છે. તો આ છે પ્રદક્ષિણાનું રહસ્ય. હવે આપણે ઘર મંદિરનો વિચાર કરીએ. આપણે સદાને માટે ભગવાનને મંદિરમાં જ ખોડતા આવ્યા છીએ, એ સત્ય છે. પરંતુ મંદિરમાં આપણે કેટલો સમય ગાળીએ? બહુ જ થોડો. આપણો મહત્તમ સમય આપણા ઘરમાં પસાર થાય છે. આજના આ ધમાલિયા યુગમાં માણસનું જીવન ખૂબ જ દોડધામવાળું, સ્પર્ધાત્મક અને તનાવગ્રસ્ત બની ગયેલું છે. જીવન નિર્વાહ માટેની રઝળપાટ માણસને શારીરિક અને માનસિક રીતે થકવી નાખે છે. દિવસ દરમિયાન તેના રોજિંદા વ્યવહાર ક્ષેત્રમાં અન્ય પાત્રો સાથે માનસિક ઘર્ષણ થયા હોય તેના આંદોલનોને લઈને તે ઘેર પાછો આવે છે. તો ઘરમાં એક સ્થાન એવું હોવું જોઈએ કે જ્યાં બેસીને તે શાતા અનુભવી શકે. એ શાતા અને શાંતિને આપનારું સ્થાન એટલે સ્વામિનારાયણ ભગવાનની પૂજાનો રૂમ. જો દિવસ દરમિયાન તેને કંઈક સારી વસ્તુની પ્રાપ્તિ થઈ હોય તો તેની પાછળ કારણભૂત અને સહાયભૂત તત્વ મારા ઈષ્ટદેવ છે એવી ભાવના રાખીને સ્વામિનારાયણ ભગવાનનો આભાર માનવા, એ મૂર્તિ સમક્ષ બેસવું, અથવા તો કંઈક ઉદ્વેગ કરાવે એવું ખરાબ બન્યું હોય તો તેના નિવારણના માર્ગદર્શન અને તેમાંથી બચવાના ઉપાય રૂપે સ્વામિનારાયણ ભગવાનની મૂર્તિ સામે બેસીને પ્રાર્થના કરવાથી એની સમસ્યાનો હલ થશે. આમ પૂજાખંડને આપણા આંતરમન સાથે સીધો સંબંધ છે.
परंतु सामान्यतः आपणे जोईए तो श्रीमंतोना घरमां पण टीवी एनो डिस्प्ले तथा बाथरूममां जेटलो खर्च करवामां आवे छे तेना दसमा भागनो खर्च पण भगवाननी पूजाना रूम माटे नथी थतो। अरे घणा घरोमां तो भगवान माटे जुदी रूमनी ज व्यवस्था नथी होती। भगवाननुं स्थान क्यांक तो पणियारे, क्यांक तो दादर नीचे अने क्यांक तो रसोड़ामां अने छेवटे ओछामां ओछी जग्या ज्यां रोकाय एवी होय, जेनो कोई उपयोग न थाय एवो होय एवी जग्याए भगवानने बेसाड़ी देवामां आवे छे। माटे सत्संगमां जे सुखी छे, साधन संपन्न छे, तेमणे भगवान माटे जुदो रूम करवो जोईए अने ए रूमने व्यवस्थित रीते सत्वगुणने वधारनारा विचारो आवे एवी रीते शणगारवो जोईए अने एमां आरस ग्रेनाइटनुं सारूं प्लेटफॉर्म अथवा लाकड़ानुं सारूं फर्निचर बनावीने एना ऊपर श्रीजी महाराजने सारा कलात्मक सिंहासनमां पधरावा जोईए अने जे सामान्य स्थितिवाळा होय तेमणे पण घरमां एक बाजु भगवाननी आमान्य जळवाय एवी नानी जग्यामां पण श्रीजी महाराजने पधरावा जोईए। सिंहासनमां श्रीजी महाराजे मान्य करेली तेमणे प्रवर्तावेली एक चित्र प्रतिमा पधरावी, ए सिवाय सिंहासनमां बीजू कांई पण मूकवो नहीं। घणाने एवी टेव होय के ज्यां ज्यां जात्राए जाए त्यां त्यांथी कंक ने कंक लेता आवे अने आखू सिंहासन भरी दे, जेथी माळा करती घड़िए ध्यान मानसी पूजा करती वखते चित्तनी वृत्ति एक आकार उपर स्थिर रही सकती नथी। माटे श्रीजी महाराजे मान्य करेल एकज स्वरूप अपना घरना सिंहासन में पधरावीने तेनी नित्य पूजा आरती स्तुति करवी जोईए। आ प्रमाणे जेना घर में नित्य थाय ते घर मंदिर तुल्य बनी जाए। वड़ी भगवान ने पधरावामां पण एक औपचारिकता तथा अज्ञात अवस्था होय छे। घणा घरों में एक गोखलो होय तेमां जूनी पस्तीमांथी उपाड़ेलू एक छापू होय ते नीचे पाथरीने तेना उपर मूर्ति पधरावी दे। ए गोखलामांथी तेल घीना रेला उतरता होय। आवी परिस्थितिमां आपणे आपणी जातने मूकीए तो ख्याल आवे। आवा गंदकी भर्या माहौल मां आपणे ना रही सकीए तो भगवान एमां केवी रीते रही शके। माटे पूजानो रूम स्वच्छ अने पवित्र होवो अतिशय आवश्यक छे। घरमां पूजानो रूम होय तो एना घणा फायदा थाय छे। सवारमां नाना छोकरा होय ते नहाई धोईने तैयार थाय એટલે એમને પૂજાના રૂમમાં મોકલવા, જ્યાં ભગવાનની મૂર્તિને પગે લાગીને ત્યાં માળા ફેરવે, શિક્ષાપત્રી વાંચે અને મોટા થાય પછી પોતાની નિત્ય પૂજા ત્યાં આગળ બેસીને કરે અને પછી જ બીજી વ્યવહારિક ક્રિયામાં જોડાય। આવી ટેવ નાનપણથી પડે તો એ બાળકમાં શ્રેષ્ઠ સંસ્કારોની દ્રઢતા થાય। વળી શક્ય હોય તો સાંજે ઘરના બધા સભ્યો ભેગા મળીને પૂજા રૂમમાં શ્રીજી મહારાજની આરતી ધૂન સ્તુતિ કરવી જોઈએ, જેનાથી શ્રીજી મહારાજની બધા ઉપર પ્રસન્નતા થાય અને કૌટુંબિક એકતા પણ વધે। રોજે આ શક્ય ન હોય તો ઘરના ગમે તે એક સભ્ય શ્રીજી મહારાજની આરતી સ્તુતિ કરી લે, પરંતુ રજાના દિવસે કે અમુક વ્રત ઉત્સવના દિવસે ઘરના બધા સભ્યોએ ભેગા મળીને આરતી ધૂન વગેરે કરવાની ટેવ પાડવી જોઈએ। શ્રીજી મહારાજને થાળ પ્રસાદ ધરાવવા માટેના
વાસણો જુદા અને ચોખ્ખા રાખવા, તેમજ પૂજાખંડની સાવરણી ઝાટકણી પણ જુદી જ રાખવી. જેમ દિવાળી આવે એટલે ઘરમાં બધાના કપડાં વગેરેની ખરીદી થઈ જાય, પરંતુ સિંહાસનનો પડદો આસન વડતાલથી ભગવાન આવ્યા હોય અને જે હોય તેના તે જ રહેશે, તો સમયે સમયે ઠાકોરજીના સિંહાસનનો પડદો આસન વગેરે નવા કરાવી દેવા. શિયાળામાં આપણે સ્વેટર પહેરીએ, સાલ ઓઢીએ, તેવી રીતે શ્રીજી મહારાજની મૂર્તિ માટે પણ ગોદડી અથવા ગરમ પડદાની જુદી વ્યવસ્થા કરવી જોઈએ. સિંહાસન સામે યોગ્ય પ્રમાણમાં લાઇટની વ્યવસ્થા કરવી જોઈએ. ભગવાન માટે જુદો પંખો અથવા એસીની વ્યવસ્થા કરવી. જુદા જુદા વ્રત તહેવારો ઉત્સવોના દિવસે આપણા ઘરના સિંહાસનને શણગારવું, જુદા જુદા પ્રસાદ બનાવીને ધરાવવા, ઘરમાં કોઈનો જન્મદિવસ હોય તે દિવસે સારો થાળ બનાવીને મૂર્તિને ધરાવવો અને ઘરમાં ધૂન ભજન પૂજનનું આયોજન કરવું. બાકી જન્મદિવસના દિવસે મોટી મોટી પાર્ટીઓ અપાય અને ઘરમાં જમણવાર રખાય, પરંતુ સ્વામિનારાયણ ભગવાનનો આકાર પૂજ્યા સિવાયનો, કંઈક ધરાયા સિવાયનો જ પડી રહે. આ બધી ક્રિયાઓ કરવાથી ઘરના આંદોલનો પવિત્ર બને અને ઘરના દરેક સભ્યોના અંતઃકરણમાં પવિત્રતાનો વધારો થાય. અંતઃકરણ પવિત્ર બને એટલે સૌને સારા વિચારો આવે, અને સારા વિચારો આવે એટલે ઘરમાં એકબીજા સાથે વૈમનસ્ય ઓછું થાય અને ઘરમાં શાંતિ રહે. જેમ આપણે મંદિરમાં જઈએ એટલે આપણી મનસ્થિતિ બદલાઈ જાય છે, એક મહિમાનો ભાવનો વિચાર આવવા માંડે છે. એવી જ રીતે જ્યારે બહારથી ઘરમાં આવીએ એટલે હાથ પગ ધોઈને ઘરમાં પૂજાના રૂમમાં સ્વામિનારાયણ ભગવાનના દર્શન કરવા, થોડી વાર મૂર્તિ સામે બેસવું, આમ કરવાથી ઘરમાં પણ મંદિરનો ભાવ શરૂ થશે. ઘરની બહાર જઈએ તો ઘરના સિંહાસનમાં બિરાજતા સ્વામિનારાયણ ભગવાનના દર્શન કરીને પછી જ નીકળવાનો સૌએ નિયમ લેવો, તો જીવનમાં ઘણા સારા ગુણોની વૃદ્ધિ થશે. પૂજાખંડમાં એક ગલ્લો રાખવો અને દિવસમાં સૌ પ્રથમ જ્યારે મૂર્તિના દર્શન કરવા જઈએ ત્યારે યથાશક્તિ ધન ગલ્લામાં મૂકીને પછી જ મૂર્તિના દર્શન કરવા, અને એ જે ધન ભેગું થાય તે જે તે પ્રદેશમાં આપણે રહેતા હોઈએ તે તે પ્રદેશના શ્રીજી મહારાજે કરાવેલ અથવા તો એમની આજ્ઞા પ્રમાણેના મૂળ મંદિરોમાં એ ધન અર્પણ કરવું. આમ ઘરમાં શ્રીજી મહારાજનો પૂજાખંડ કેવો હોવો જોઈએ તેનો આદર્શ સમજાવવાનો અત્રે પ્રયત્ન કર્યો છે. એ મુજબની વ્યવસ્થા સાચવીને શ્રીજી મહારાજની નિત્ય પૂજા થાય, આરતી થાય, થાળ થાય, ભજન કીર્તન કથા વાર્તા થાય, તો આપણું ઘર મંદિર તુલ્ય બની જાય. સહજાનંદ સ્વામી મહારાજની જય.